હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા રિયા કિચન નડિયાદ તરફથી ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. ભગવાન તમારા બધાની મનોકામના પરિપૂર્ણ કરે તેવા આશીર્વાદ સાથે રિયા કિચન નડિયાદ તરફથી સૌને જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા સાથે શેર કરીશ એકદમ શુદ્ધ ઘરે માવો બનાવી તેમાંથી આપણે નેચરલ ફ્લેવરના 2 રીતના મોદક રેસિપી, જે તમે ઘરમાં જ રહેલી સામગ્રીથી ઓછા સમયમાં બનાવી શકશો. તો આ તહેવારોમાં એકવાર ટ્રાય કરવા જેવા કેસર ડ્રાયફ્રૂટ મોદક અને પિંક વેલ્વેટ મોદકની રેસિપી શરૂ કરીએ. તો તેના માટે આપણે ગેસ ઉપર એક કઢાઈમાં 1.5 લીટર ફૂલ ફેટ દૂધ ઉમેરીશું અને હવે ગેસની ફ્લેમ ઓન કરીને આપણે દૂધને કન્ટિન્યુઅસ હલાવતા રહીશું, જેથી દૂધ છે તે તળિયે બળી ન જાય. તો અહીંયા જાડા તળિયાવાળું પેન હશે તો તમને કોઈ વાંધો નહીં આવે, પણ જો પાતળું તળિયાવાળું વાસણ હશે તો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું કે તે નીચે સહેજ પણ બળી ન જાય, નહીં તો બળિયાની સ્મેલ માવામાં આવશે. તો આ માવો ઘરે બનાવવો એકદમ સહેલો છે. તો હવે તેને આપણે કન્ટિન્યુઅસલી હલાવતા જઈશું અને સાઈડમાંથી આપણે મલાઈને અંદર મિક્સ કરતા જઈશું. તો અહીંયા થોડું દૂધ ગરમ થયું છે તો આપણે એક વાટકીમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું ગરમ દૂધ લઈ લઈશું અને તેમાં અડધી ચપટી જેટલા કેસરના તાર ઉમેરીને તેને મિક્સ કરી દઈશું અને તેમાં અડધી ચપટી જેટલા કેસરના તાર ઉમેરીને તેને મિક્સ કરી લઈશું અને તેને સાઈડમાં રાખીશું, જેથી કેસરનો ફ્લેવર છે તે દૂધમાં સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ આપણું પહેલાં કરતાં થોડું ઘટ થવા લાગ્યું છે અને આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ પર જ માવાને તૈયાર કરવાનો છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમની ગેસ પર કરવાથી માવો છે તે એકદમ દાણેદાર અને એકદમ શાઇનિંગવાળો બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો હવે ધીરે ધીરે દૂધની કન્સિસ્ટન્સી ચેન્જ થવા લાગી છે અને તે એકદમ રબડી કન્સિસ્ટન્સી પર આવી ગયું છે. તો જો આ સ્ટેજ પર તમારે રબડી માટે તેની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. તો જો તમારે રબડી બનાવવી હોય તો આ સ્ટેજ પર તમારે તેમાં ટેસ્ટ મુજબ ખાંડ ઉમેરી દેવાની અને તેને મિક્સ કરી લેવાની. તો આ સમયે સ્લો ગેસની ફ્લેમ પર જો ખાંડ ઓગળી જાય એટલે તમે અહીંયા તમારા મનપસંદ ફ્લેવરના ડ્રાયફ્રૂટની રબડી બનાવી શકો છો. તો બસ હવે આપણો માવો બનવામાં આપણને થોડોક જ ટાઈમ લાગશે. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ દાણેદાર અને શુદ્ધ દૂધનો માવો બનીને તૈયાર છે. તો આ માવો બનાવવા માટે આપણે કોઈ પણ પ્રિઝર્વેટિવ નથી ઉમેર્યું અને ના કોઈ એસેન્સનો ઉપયોગ કર્યો છે. તો હવે તમે આ રીતે મોડો માવો બનાવીને 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. પણ આપણે આ માવો ગળ્યો બનાવવાનો છે તો અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ જ રાખીશું, નહીં તો ખાંડ ઉમેર્યા પછી ખાંડ ઓગળશે, માવો લિક્વિડ ફોર્મમાં બની જશે. તો અહીંયા આપણે અડધો કપ જેટલી ખાંડ ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે અહીંયા ખાંડ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને ફરીથી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. જે પાણી છે ડ્રાય થઈ જાય. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે 1.5 લીટર દૂધમાંથી 400 ગ્રામ માવો બનીને તૈયાર છે. તો હવે આ માવાથી તમે તમારા મનપસંદ મોદક કે પછી અલગ અલગ મીઠાઈ બનાવી શકો છો. તો આપણે આ માવાને 2 ભાગમાં ડિવાઈડ કરી લઈશું અને હવે આપણે જે કેસરવાળું દૂધ બનાવીને રાખ્યું હતું તેમાં આપણે 2 થી 3 ટેબલસ્પૂન કેસરવાળું દૂધ ઉમેરીને તેને મિક્સ કરીશું. તો અહીંયા દૂધને એકસાથે બિલકુલ પણ નથી ઉમેરવાનું. તમને જો એવું લાગે કે કેસરનો કલર ઓછો છે તો પછી તેમાં તમારે થોડું થોડું ઉમેરવાનું, નહીં તો માવો ડ્રાય થવાને બદલે તે ઢીલો થઈ જશે. તો આ નેચરલ શુદ્ધ ફ્લેવરનો આપણો કેસર માવો તૈયાર છે. તો હવે આપણે તેને સેટ થવા માટે સાઈડમાં રાખીશું અને હવે જે બીજા ભાગનો માવો છે તેમાં આપણે એક નેચરલ ફ્લેવર અને કલર માટે બીટરૂટનો જ્યુસ ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું. તો બીટરૂટનો જ્યુસ ઉમેરવાથી ટેસ્ટમાં કોઈને ખબર પણ નહીં પડે અને નાના બાળકો પણ બીટરૂટ નહીં ખાતા હોય તે પણ આ મોદક સામેથી ખાઈ જશે. એટલા સ્વાદિષ્ટ ફ્લેવરના આ મોદક બનીને તૈયાર થાય છે. તો હવે આ માવાને પણ આપણે થોડીવાર મિક્સ કરીને સાઈડમાં રહેવા દઈશું, જેથી તે બંને માવા એકસાથે સેટ થઈ જાય. તો આપણા આ મોદક એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે. તો આ રીતે ફ્રેન્ડ્સ એકવાર ચોક્કસથી તમે ટ્રાય કરજો અને રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો અહીંયા 5 થી 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા બંને ફ્લેવરના માવા સેટ થઈ ગયા છે. સાથે જ તેમાં સ્ટફિંગ માટે અહીંયા રોસ્ટ કરેલા કેસર માવા મોદક માટે કાજુ બદામ લીધેલા છે અને પિંક વેલ્વેટ મોદક માટે અહીંયા તૂટીફૂટીનો ઉપયોગ કર્યો છે.
જે મોદકનો 100 ગણો સ્વાદ વધારશે અને બાળકોને તો પ્રસાદમાં બનાવીને આપશો એટલે બાળકો તો ખુશ જ થઈ જશે. તો સૌથી પહેલાં આપણે કેસર માવા મોદક બનાવીશું. તો તેના માટે અહીંયા મારી પાસે આ રીતનું નાનું મોદક મોલ્ડ છે, જેમાં તમે એકસાથે 3 મોદક બનાવી શકો છો. તો આ રીતે મોદક મોલ્ડમાં માવાને સેન્ટર સુધી ભરી દઈશું અને તેને બરાબર વચ્ચે હોલ કરી દઈશું અને તેમાં વચ્ચે ડ્રાયફ્રૂટના ટુકડા ઉમેરીશું અને પછી તેને ફરીથી ઉપરથી દબાવીને ભરી દઈશું. તો આ જ રીતે આપણે બાકીના મોદકને પણ બનાવી લઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણા કેસર માવા મોદક બનીને તૈયાર છે. તો કોઈ પણ કલર કે એસેન્સ ઉમેર્યા વગર આપણો નેચરલ મોદક બનીને એકદમ પરફેક્ટ તૈયાર છે. તો બસ હવે આ જ રીતે આપણે બધા જ મોદક બનાવી લઈશું. તો હવે પિંક વેલ્વેટ મોદકને પણ આપણે સેમ આ જ રીતે બનાવી લઈશું. તો મોદક મોલ્ડમાં માવાને ઉમેરીશું અને વચ્ચે હોલ કરી દઈશું અને તેમાં તૂટીફૂટી ઉમેર્યા બાદ ફરીથી તેને ઉપરથી થોડો માવો ભરી દઈશું અને આ જ રીતે બસ બધા જ મોદક બનાવીને તૈયાર કરી લઈશું. કોઈ પણ પ્રિઝર્વેટિવ વગર કેસર માવા મોદક અને પિંક વેલ્વેટ મોદક બનાવવા એકદમ સહેલા. તો અહીંયા મારી પાસે ડેકોરેટ માટે સિલ્વર વરખ પડેલી હતી. જો તમારી પાસે ના હોય તો તે ટોટલી ઓપ્શનલ છે. તો આ રીતે આપણે તેને ઉપરથી ડેકોરેટ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા કેસર માવા મોદક અને પિંક વેલ્વેટ મોદક એકદમ પરફેક્ટ બન્યા છે. તો તમે એકવાર આ રીતે જો બનાવશો તો ગણેશજી તો ખુશ થશે જ, સાથે નાના બાળકોને તો આ પ્રસાદના મોદક ખાવાની મજા જ પડી જવાની છે. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા કેસર ડ્રાયફ્રૂટ મોદક અને પિંક વેલ્વેટ માવા મોદકની આ રેસિપી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો અને તમને આજની આ રેસિપી કેવી લાગી કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને રિયા કિચન નડિયાદ તરફથી હેપી ગણેશ ચતુર્થી. જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. થેન્ક્સ ફોર વોચિંગ.